અત્યારે મેં તમને કીધું હતું કે CSS ટેમ્પલેટ ડિઝાઇનની અંદર તમે ડાઉનલોડ કરશો એટલે મેઇન ત્રણ વસ્તુ હશે. કઈ કઈ? એક HTML ફાઇલ તો છે, index.html, પછી એક CSS ફાઇલ અને એક ઇમેજીસ નામનું ફોલ્ડર. જેટલા HTML ના ટેક્સ્ટ ને બધું લખ્યું હશે કેમાં હશે? index.html. જેટલું CSS લખ્યું હશે બધું કેમાં હશે? style.css. અને એના માટે જેટલી ઇમેજીસ યુઝ કરી હશે એ બધી કેમાં હશે? ઇમેજીસ ફોલ્ડરની અંદર. ક્લિયર આટલી વસ્તુ? તો હવે સૌથી પહેલાં તો આ ડિઝાઇનને આપણે PHPમાં હવે પ્રોગ્રામિંગ સ્ટાર્ટ કરી છે એટલે આખું ફોલ્ડર કોપી કરી અને તમારે એક તમારું ફોલ્ડર બનાવવાનું. તો C ડ્રાઈવમાં ઝેમ્પમાં એક્ટી ડોક્સ ફોલ્ડરની અંદર હું અત્યારે index.html છે ને રિનેમ કરીને શું કરી નાખી આપણે? .php થઈ ગયું. આટલું રન કરીને પહેલા ચેક કરી લઈ. તો રન કરવા માટે પહેલા તો ઝેમ કંટ્રોલ પેનલમાંથી અપાચે અને MySQL ની સર્વિસ સ્ટાર્ટ કરવી પડશે. બે સર્વિસીસ આપણે સ્ટાર્ટ કરી છે. હવે બ્રાઉઝરમાં રન કરવા માટે PHP શું લખવાનું? લોકલ હોસ્ટ સ્લેશ આપણા ફોલ્ડરનું નામ. લખી છે આપણે લોકલ હોસ્ટ સ્લેશ આપણા ફોલ્ડરનું નામ શું રાખ્યું આપણે? થઈ ગયું. જોઈ લો ડિઝાઇન હતી, રન થઈ ગઈ છે આખી વેબ. હવે આમાં વધારાની વસ્તુ પહેલાં તો સમજો, મેં તમને હમણાં ડિઝાઇન બનાવ્યું એટલે તમને આઈડિયા આવી જવો જોઈએ ડિઝાઇન જોઈને કે કઈ રીતનું બનાવ્યું છે. સૌથી પહેલાં આ પોર્શન કયો કહેવાય? હેડર. એમાં લોગો પોર્શન છે, ત્યાર પછી મેનુ પોર્શન આવ્યો. મેનુ પોર્શનની અંદર એને શું કર્યું છે? મેનુ પુટ કર્યું. એમાં બે ભાગ પાડ્યા, એક મેનુ અને એક સર્ચ બાર, એટલે એકને ફ્લોટ લેફ્ટ આપ્યું, એકને ફ્લોટ શું આપ્યો છે? રાઈટ. ન સમજાય ને ઘણા ડિઝાઇન સમજ્યું હોય તો આનું CSS કોડ જોતો જવાનું, કઈ રીતનો જોવાનો એ હમણાં હું તમને કહું છું. ત્યાર પછી પેજ પોર્શન આવ્યો ને, ત્યાર પછી આને શું કહેતા આપણે? પેજ. પેજની અંદર બે ભાગ પાડ્યા છે, જુઓ, એક સાઇડ બાર અને એક કન્ટેન્ટ. સાઇડ બાર અને કન્ટેન્ટ. સાઇડ બારની અંદર એક કરતાં વધારે સાઇડ બોક્સ આપણે કહેતા હતા. આ ULLI બનાવ્યો છે, બધા પોતપોતાની રીતે બનાવતા હોય છે, અલગ અલગ લેઆઉટ રાખતા હોય છે. આને જો આ એક પોર્શન, આ પાછો બીજો પોર્શન, પાછો ત્રીજો પોર્શન છે, અલગ અલગ કોપી પેસ્ટ કર્યા છે ને આપણે બનાવ્યા હતા યાદ હોય તો. સેમ રાઇટ સાઈડે એવું જ બનાવ્યું છે. અને એક પોર્શન છે, પાછો બીજો પોર્શન, ત્રીજો પોર્શન છે. આને એ પોસ્ટ કહે છે. આને શું કહે છે? એ પોસ્ટ. રાઈટ, આપણે ક્લાસ પોસ્ટ જ આપ્યું હતું યાદ હોય તો. અને છેલ્લે શું હોય તું તમારું? આ રીતનું લેઆઉટ છે આપણી ડિઝાઇન. હવે આનો કોડ ઓપન કરી છે અને વધારાની વસ્તુ રિમૂવ કરી છે. વધારાની મીન્સ આ એકને એક વસ્તુ ત્રણ વાર આપી ને, તો ત્રણ વાર શું કર્યું છે આપણે? એકવાર રાખી, જરૂર પડશે તો કોપી પેસ્ટ આપણે કરી લેશું. આ સેમ એસ ત્રણ વાર આપી છે, એકવાર રાખી, બાકીની વસ્તુ રિમૂવ કરી નાખી. તો ડિઝાઇનનો કોડ ઓપન કરી છે. સૌથી પહેલાં index.php ફાઇલ નોટપેડની અંદર ઓપન કરી છે. સૌથી પહેલાં ટેગ કયો હોય? ડોક ટાઈપ. પછી એને કમેન્ટ લખી છે. કમેન્ટમાં એવું લખ્યું છે કોણે બનાવ્યું, ક્યારે રિલીઝ કરી, શું નામ રાખ્યું હતું, કેટલી કોલમ છે અને એવું બધું છે. તો એની આપણે કંઈ જરૂર નથી. રેડી? તો એ પોર્શનને હું શું કરી નાખું છું? હવે આગળ વધો. સૌથી પહેલાં હેડ ટેગ. આ કેરેક્ટર સેટ મેં તમને કીધું તોલું, અલ્ટર ટેગ વાપરો ત્યારે એ લખો. તો આપણે બે એરો કર્યા હતા યાદ હોય તો. રેડી? આપણે શોર્ટમાં લખ્યું હતું એને આખો ફૂલ ટેગ લખ્યો. ત્યાર પછી કયો ટેગ લીધો? ટાઇટલ. હવે તમે જે પ્રોજેક્ટ બનાવતા હોય એ પ્રોજેક્ટનું ટાઇટલ અહીં સેટ કરી દેવાય ને. તો અત્યારે એક્ઝામ્પલ તરીકે હું સેટ કરું છું ઓનલાઈન શોપિંગ. ત્યાર પછી મેટા ટેગ, કીવર્ડ ડિસ્ક્રિપ્શન. આ SEO માટે છે. એટલે અત્યારે આપણે જરૂર આઉટપુટ કાંઈ આવવાનું નથી એટલે હું બે ટેગને રિમૂવ કરું છું. બે ટેગ તમારે હમણાં SEO સબ્જેક્ટ આવશે એમાં આવશે, કીવર્ડ અને ડિસ્ક્રિપ્શન. સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન આખો સબ્જેક્ટ આવે છે ને નેક્સ્ટ સેમેસ્ટરમાં, ખબર હોવી જોઈએ. કેટલાય જોઈએ સબ્જેક્ટ? કેટલાને ખબર? ચારે ત્રણે ત્રણ સબ્જેક્ટના નામ કે ચારેક સબ્જેક્ટના નામ? હવે ત્રણ સબ્જેક્ટ આવશો. ત્રણેય સબ્જેક્ટના નામ કેટલાને ખબર છે?
એક એડવાન્સ જાવા પછી ASP.NET અને એક SEO આ કીધું તો છે તને એક આ SEO સબ્જેક્ટ સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન આખું સર્ચ એન્જિનમાં તમારે વેબસાઇટ ચડાવવી હોય ગૂગલ સર્ચિંગમાં તમારે પ્રીપ આગળ આવવું રેન્કિંગ વધારવું હોય તો એના માટે બધી ટેકનિક્સની શું કરવાનું કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની એ બધી વસ્તુ એસીઓમાં આવે ASP.NET એટલે સીશાર્પથી આગળ વેબ ડેવલપમેન્ટ સાઇડ ASP.NET અને છેલ્લું જાવા જેટું JSP હે JEE આટલી વસ્તુ છે યાદ રાખજો તમને ખબર હોય જોઈએ 100 માર્કનો પ્રોજેક્ટ અને 200 માર્ક પ્રેક્ટિકલ બાકી હતું એમને એક સબ્જેક્ટ નીકળો આમ એક પ્રોજેક્ટ આવી ગયો તમારો ઓકે આગળ વધી છે હવે લેઆઉટ સમજો સૌથી પહેલા એને શું કર્યું આઈડી ઇક્વલ ટુ શું કીધું લોગો એની અંદર H1 ટેગમાં લખ્યું છે નીચે જો આવું કંઈક લખ્યું છે પ્લસ HREFમાં એને પોતાની લિંક આપી તો એ લિંક તો હવે આપણે શું કરવી છે અહીંથી રિમૂવ કરી નાખાય અધરવાઇઝ એની વેબસાઇટ ખુલે પ્લસ આપણે પ્રોપર સેટ કરી દઈએ સોલ્યુશન લખ્યું એની જગ્યાએ શું લખ નાખી ઓનલાઈન શોપિંગ જોઈ ગયું આટલું રન કરી છે પહેલાં આપણે પ્રોબ્લેમ બીજો કાંઈ નથી પ્રોબ્લેમ એટલો છે કે ઓનલાઈન શોપિંગ લખ્યું એ ઓ અને એસ અપર કેસ લખ્યો તો અહીંયા આવ્યો કે માં લોઅર કેસ કારણ કે એને CSSમાં એવું કીધું હશે કે કોઈ પણ ટેક્સ લખો H1ની અંદર એ બધું કેવું થઈ જવું જોઈએ લોઅર કેસ તો style.css ફાઇલમાં જઈ અને આપણી કાઢી આવી છે જે પ્રોપર્ટી લખી છે ને એને રિમૂવ કરી આવી છે તો સ્ટાઇલ શીટને ઓપન કરી છે આપણે કેની અંદર હશે એ લોગોની અંદર H1 ટેગ છે ને તો આમાં ફાઇન્ડ આઉટ કરી પહેલા એક તો આર્યું લોગોની અંદર H1 ટેગ છે ટેક્સ્ટ ટ્રાન્સફોર્મ શું કીધું છે એને એ કાઢ નાખી છે લાઈન એટલે હવે લખી એમ થઈ જાવ જો તો બધું ઓપન કેસ થઈ ગયું કારણ કે એને હજી બીજી પ્રોપર્ટી લખી હશે H1 ટેગ માટે છે ટેક્સ્ટ ટ્રાન્સફોર્મ ઉપર કેસ H1 ટેગમાં લખે બધું ઉપર કેસ આવે હવે જોઈ લો થઈ ગયું છે પ્રોપર આપણે લખ્યું એમ જ આવ્યું ને આઉટપુટ હવે સેકન્ડ ને નીચે કંઈક લાઈન લખેલી છે ઘણા ટેગ લાઈન લખતા હોય છે ને ખબર હોય તો એનું ટેગ લાઈન હોય છે જનરલી કોઈ પણ કંપની એક્ઝામ્પલ કનેક્ટિંગ પીપલ ને એવું બધું આવતું નોકિયામાં એમ તો ટેગ લાઈન છે એ આપણે જોતી નથી આપણે રિમૂવ કરી નાખીશું જોતી હોય તો રાખો કંઈક તમારે લખવું હોય તો રાખો અધરવાઇઝ રિમૂવ કરો તો આપણે રિમૂવ કરી નાખીએ તો હવે ડિઝાઇનિંગમાં થોડાક ઇસ્યુ એ લાગે છે કે ઓનલાઈન શોપિંગ સેન્ટરમાં નથી લાગતું હવે તો આપણે માઇનોર ડિઝાઇનિંગ ચેન્જ કરવું હોય તો આપણે આવડતું હોવું જોઈએ ઇઝીલી કરવું હોય તો તમે એક કામ કરશો રાઇટ ક્લિક કરીને કન્સેપ્ટ આવે ઇન્સ્પેક્ટ એલિમેન્ટ ઇનબિલ્ટ જ આવ્યો ક્રોમમાં અહીંયા ક્લિક કરો આ એરો જોશો ને કોર્નર ઉપર અહીંયા ક્લિક કરીને જે ટેગ સિલેક્ટ કરો ને એ ટેગનો કોડ અહીંયા આવી જાય છે તો આપણે H1 ટેગ અહીંથી સિલેક્ટ કરી લો તો H1 ટેગનો કોડ આવી ગયો હવે એને પેડિંગ ટોપ કેટલા કીધા વધારી દઈ છે હવે સેન્ટર જેવું લાગે 30 પિક્સેલ રાખી દઈએ આપણે ત્રીસ પિક્સેલ રાખી છે પણ કઈ લાઈનમાં style.css માં કઈ લાઈનમાં છે 207 નંબરની લાઈનમાં એ કોડ છે તો style.css માં કંટ્રોલ જી કરો એટલે શું થાય કંટ્રોલ જી એટલે ગોટુનું આવે ને આ વિન્ડો ખુલ્યો કંટ્રોલ એફ એટલે ફાઇન્ડ ખુલે કંટ્રોલ જી એટલે શું કરે ગો ટુ લાઈન હવે કઈ લાઈનમાં જવાનું આપણે 207 અને ગો આપો એટલે ડાયરેક્ટ એ લાઈનમાં વયા જાવ તમે પહોંચી જાઓ છે આ હતું ને આવું જ કંઈ H1 ટેગમાં પેડિંગ ટોપ કેટલું છે 20-10 ચેન્જ કરીએ કેટલું કરવાનું હવે રિફ્રેશ કરીને જોઈ લો થઈ ગયું આ બંધ કરી દીધું હવે ટેમ્પરરી ચેક કરવું હોય તો એના માટે હતું થઈ ગયું લોગો એક પ્રોપર આવી ગયો તમારો હવે આગળ વધો જો પેલા એક બીઆવી લીધો તો એને લોગો હવે એક વસ્તુ મને કયો મેં તમને એવું કીધું હતું કે જ્યારે ફૂલ વિથ કલર જોતો હોય ત્યારે આ રીતનો ફૂલ વિથ કલર જોતો હોય આમાં ફૂલ વિથ કલર છે ને જોવો ત્યારે તમારે એક રેપર લેવું પડે એવું કીધું હતું ને મેં પણ આમાં કેમ રેપર મળ્યું તમને તો એને કઈ રીતે બનાવ્યું હશે તો એને બેકગ્રાઉન્ડમાં ઇમેજ જ મૂકી દીધી બોડી ટેગના બેકગ્રાઉન્ડમાં જ આવી રીતની ઇમેજ મૂકી દીધી આ જે ઇમેજ છે ને આખી બેકગ્રાઉન્ડમાં જ ઇમેજ મૂકી દીધી છે તો એના માટે આપણે જોવું હોય તો તમે જોવો આવી ઇમેજ હશે ઇમેજીસમાં આ ઇમેજને રિપીટ કરાવી દીધી બાજુબાજુમાં આવી જાય એટલે રિપીટ થઈ જાય એટલે એક્ઝેક્ટલી એના જેવું આવી જાય રિપીટ એક્સ કરાવી છો તમારે હવે કોડ જોવો હોય તો બોડી ટેગમાં CSSમાં જોઈ લઈએ ઉપરથી જોતા જાય છે આપણે છે IMG01 નામની હતી ને હમણાં જ ઓપન કરી
તો આને રિપીટ કરાવ્યું છે, તમારે જોવો જો જોઈ લો, ટેમ્પરરી કમેન્ટમાં મૂકતો તો નીકળી જાય છે ને, એને બેકગ્રાઉન્ડમાં ઓનલી ફોર ઇમેજ પુટ કરી હતી. જનરલી આ રીત ખોટી છે, આ રીત હવે ક્યાંય યુઝ નહીં થાય, કારણ કે રિસ્પોન્સિવ ડિઝાઇનમાં આ વર્ક કરે નહીં, નો ચાલે. ઓકે, આગળ વધી છે. ત્યાર પછી નેક્સ્ટ આગળ વધી છે આપણે. હવે મેનુ આવ્યો ને, પોર્શન જોતા જાઓ વન બાય વન. ત્યાર પછી શું આવ્યું? એચઆર આવ્યું. એચઆર તો આમાં ક્યાં આપણને દેખાતી નથી. એચઆર છે આ લોકો પછી, એચઆર છે કે હેડર પછી નથી. શું કામ? કારણ કે એને સીએસએસમાં એવું કીધું હશે કે એચઆર ડિસ્પ્લે નન છે. ડિસ્પ્લે નનનો મિનિંગ શું થાય? મેં કીધી હતી આ પ્રોપર્ટી હાઈડ થઈ જાય. હાઈડ કરવા માટે આ પ્રોપર્ટી હતી ને, આપણે ખબર હોય તો ડ્રોપ ડાઉન મેનુમાં યુઝ કર્યું હતું ડિસ્પ્લે નન એટલે દેખાય નહીં. તો આને એવું કીધું કે એચઆર દેખાવી જોઈ નહીં. તો હવે આપણે એ ટેગ જ કાઢી આવી, તો હવે દેખાવા મળશે આવી ગઈ લાઈન. તો હવે એ ટેગ જ કાઢ નાખો. અહીંથી ટેગ નથી જોતો તો શું કામ? પહેલાં ટેગ લખવાનો ને પછી ડિસ્પ્લે નન આપો તો એ નકામું થયું ને તમારા માટે. જોઈ ક્લિયર બધું વસ્તુ પ્રોપરલી. હવે આગળ વધીએ છીએ. ત્યાર પછી કયો પોર્શન આવ્યો? હેડર. પહેલાં લોગો પોર્શન હતો, હવે કયો આવ્યો? હેડર. હેડરની અંદર એને બે પાર્ટ લીધા, કયું? એક મેનુ અને એક સર્ચ. જો જોતું જવાનું આ વસ્તુ આખી. એની અંદર એને બે પાર્ટ પોર્શન લીધા, એક મેનુ લીધું છે અને એક શું લીધું છે? સર્ચ બોક્સ. તો એને લેફ્ટ રાઈટ ગોઠવું હોય, તમારે જોવું હોય તો એ પાછું ફાઇન્ડ આઉટ કરતું જવાનું. કંટ્રોલ એફ મેનુ એટલે મેનુ મળે ને તમને, છે ફ્લોટ લેફ્ટ. ત્યાર પછી આગળ લીધું હશે જો સર્ચ, છે ફ્લોટ રાઇટ વિથ સેટ કરીને. ફ્લોટ લેફ્ટ રાઇટથી આપણે ગોઠવતા હતા ને, પછી યુએલએલઆઈ ગોઠવા છે. જોઈ લો એનું સ્ટ્રક્ચર આપણે લીધું એમ જ છે. મેનુની અંદર પાછો કયો લીધો? યુએલ. એની અંદર એલઆઈ. પાછું સર્ચ બોક્સની અંદર ફોર્મ બનાવવું પડે તો એ બનાવીને રાખ્યું છે. હેડર પૂરું થયું ત્યાર પછી શું આવ્યું તમારું? પેજ. પેજની અંદર પહેલાં કન્ટેન્ટ લીધું છે અને પછી શું લીધું છે ને? સાઇડ બાર. બે પોર્શન લેતા હતા ને આપણે, આ કન્ટેન્ટ પોર્શન, આ સાઇડ બાર. પહેલાં કન્ટેન્ટ લીધું, ભલે પહેલાં કન્ટેન્ટ લીધું પણ એને ફ્લોટ રાઈટ આપો એટલે રાઈટ સાઈડ વયું જાય ને, અને ફ્લોટ લેફ્ટ લ્યો એટલે કઈ સાઈડ આવી જાય? લેફ્ટ સાઈડ. તો હવે કન્ટેન્ટ જોઈ છો, પહેલાં યાદ રાખજો. સૌથી પહેલાં જો મેં કીધું ને કન્ટેન્ટની અંદર શું આવ્યું? પોસ્ટ. એની અંદર એચ ટુ ટેગમાં લખ્યું વેલકમ ટુ સોલ્યુશન. એની જગ્યાએ લખ નાખ્યું વેલકમ ટુ ઓનલાઈન શોપિંગ. ત્યાર પછી કયો ટેગ લીધો એને? પી ટેગ. જોતા જાઓ, પહેલાં હેડિંગ આવી પછી પી ટેગ એટલે આ લાઈન આવી ને. તો એ લાઈનમાં એને આવું કંઈક લખ્યું છે. તો આપણે એ વસ્તુ નથી જોતી, તો હું અહીંથી એની અંદરનું ટેક્સ્ટ છે એ રિમૂવ કરી આવું છું. છે ઘણા એમ કે આ ટેગ જ રિમૂવ ન કર નખાય. ટેગ રિમૂવ કરો તોય ચાલે, પણ જેણે આ ડિઝાઇન બનાવ્યું છે ને એને માઇનોર મિસ્ટેક કરી છે. જો અંડરલાઈન જેવું આવતું હતું ને એ વહી ગઈ, કારણ કે એને પેરેગ્રાફ ટેગમાં બોર્ડર બોટમ કીધું છે. એને પેરેગ્રાફ ટેગમાં શું કીધું છે? બોર્ડર બોટમ. જોવો જોઈ લ્યો, મેટા નામ આપ્યો એને, ક્લાસ કયો વાપરો એને? મેટા છે ને લાઈન બોર્ડર બોટમ. એટલા માટે આપણે આવું કરી છે, પેરેગ્રાફ ટેગ રાખી છે, બાકીનું રિમૂવ કરી નાખ્યું છે. ત્યાર પછી જો મેં કીધું તું જેટલું ડિઝાઇનિંગ કરવાનું એ બધું ક્યાં કરવાનું? તમારું એન્ટ્રીની અંદર. તો અત્યારે એન્ટ્રીની વચ્ચે આપણે કાંઈ જોતું નથી, કારણ કે આપણે આપણું જ ડિઝાઇનિંગ કરશું જેટલું કરશું અહીંયા. તો એન્ટ્રીની વચ્ચે જેટલું હતું એ બધું આપણે શું કરી નાખ્યું? ખાલી જો હવે શું હોય તું, પહેલાં પોસ્ટ. પોસ્ટની અંદર એચ ટુ મેટા ટેગ એમને ડિઝાઇનિંગ માટે રાખી છે એન્ટ્રી, અને એની અંદર આપણું ડિઝાઇનિંગ કરશો. એટલે અત્યારે હું લખ નાખું છું યોર ડિઝાઇન છે. જોઈ લો પેલી પોસ્ટ આવી ગઈ યોર ડિઝાઇન. અહીંયા આપણે પેજનું ટાઇટલ આપશું, અહીંયા આપણે એનું ફોર્મ બનાવવું હોય તો ફોર્મ, જે ડિઝાઇનિંગ કરવું હોય કરશું. હવે આગળની બીજી પોસ્ટ સેમ કોપી પેસ્ટ જ કરી છે, તો આપણે બાકીની બે છે એ રિમૂવ કરી નાખીશું. જો પહેલાં એક રિમૂવ કરી, પાછી હજી બીજી છે ને, ત્રણ હતી ટોટલ યાદ હોય તો. આપણે ત્રણેય પોસ્ટને શું કરી નાખી છે? રિમૂવ. હવે જોઈ લ્યું એક જ વૈધી છે. હવે સાઇડ બાર પોર્શન આવે. જો હવે આ ડીઆઈવી પૂરો થયો, મેં હમણાં જ તમને કીધું કન્ટેન્ટ પોર્શન પૂરો થઈ ગયો ને. જોઈ લ્યો કન્ટેન્ટ અહીંયા સ્ટાર્ટ થયો, કન્ટેન્ટ પછી સાઇડ બાર આવે. સાઇડ બારની અંદર મેં કીધું આ યુએલએલઆઈથી બનાવે છે. એક એલઆઈ એટલે એક બોક્સ. આપણે સાઇડ બોક્સ કહેતા હતા ને એ શું કહે છે? એલઆઈ. તો આપણે એક એલઆઈ, પેલો એલઆઈ રિમૂવ કરી નાખી. એટલે જો પેલો બોક્સ નીકળી ગયો છે, પાછું બીજું બોક્સ અહીં કાઢી નાખ્યું છે. આપણે એક જ બોક્સ રાખવું છે છે. ક્લિયર? વધારાની વસ્તુ નીકળી ગઈ. હવે અહીંયા હું લખ નાખું છું કેટેગરી. એક્ઝામ્પલ તરીકે કેટેગરીના નામ લખ નાખી.
તો હવે તમે જે કેટેગરીની પ્રોડક્ટ મૂકવાના હોય કેટેગરીને નામ આવતો હોય ને જનરલી આ રીતના લેપટોપ ઉપર ક્લિક કરે તો હવે લેપટોપ ડિસ્પ્લે થાય ને આ બધું કરતા હોય. હવે આગળ વધી છે, જો સાઈડ બાર પોર્શન નહીં પૂરો એટલે જો અહીંયા સાઈડ બાર પૂરું પછી ક્લિયર બોથ મારવું પડશે ને. મેં કીધું હતું ફ્લોટ લેફ્ટ રાઈટ અને છેલ્લે શું આવ્યું તમારું ફૂટર. ફૂટરમાં સી આ રીતનો લખ્યું છે, જગ્યાએ ઓલો આઇકોન જોતો હોય તો રાઉન્ડ શેપ વાળો તો શું લખવાનું એમ પર્સન કોપી 2016 તમારું નામ નહીં લખી નાખશો ને. હવે ડેવલોપ ભાઈ પછી એને લિંક આપી છો સીએસએસ જ્યાંથી ડાઉનલોડ કરી ને એને પોતાની લિંક આપી આપણે કાઢ નાખી. વધારાની વસ્તુ આખી ડિઝાઇન માંથી નીકળી ગઈ આપણે જોઈ છે એટલું જોઈતું. હવે આ પહેલું સ્ટેપ હતું તમારે પહેલા ટેમ્પલેટ સિલેક્ટ કરો અને પછી શું કરો વધારાની વસ્તુ શું કરો. હવે તમારે શું કરવાનું છે ખાસ સમજો, આખી જે આ ટેમ્પલેટ છે અથવા જે ટેમ્પલેટ છે એને ઇન્ક્લુડ સિસ્ટમ કરવાનું છે. હવે પેજ બનાવશું કઈ રીતના બનાવશું પેલા વિચારો. મેં તમને ત્યારે કીધું હતું પાછું જોઈશે એક વખત. હવે પેજ આપણી પાસે એક જ છે. હવે તમને એમ કે રજિસ્ટર પેજ બનાવો તો ઇન્ડેક્સનું શું કરો કોપી એન્ડ પેસ્ટ એટલે એની જેવી ડિઝાઇન બીજી આવી ગઈ. હવે જો રજિસ્ટર પેજ રન કરીશો તો અત્યારે મેન્યુઅલી રન કરીશ રજિસ્ટર ડોટ PHP રેડી તો બે સેમ જ છે એટલે આઉટપુટ એવું જ લાગશે ને કોપી પેસ્ટ જ કર્યું છે. હવે રજિસ્ટર પેજ ઓપન કરીશ એમાં આપણે ડિઝાઇનિંગ ચેન્જ કરીશ. પહેલાં તો જુઓ મેં કીધું હતું ને આખી ડિઝાઇન બનાવશું ક્યાં બનાવશું આ એન્ટ્રીમાં વેલકમ ટુ ઓનલાઈન શોપિંગ લઈ કોઈ જગ્યાએ શું લખી આવી પોસ્ટની અંદર યુઝર રજિસ્ટ્રેશન. હવે અહીંયા તમે ફોર્મની ડિઝાઇન બનાવશો ને અહીંયા ક્રિએટ કરશો એ શું કરશો આપણે ફોર્મની ડિઝાઇન બનાવશો. પણ પ્રોબ્લેમ એ છે એ બની તો જશે પણ 10 પેજ હોય અત્યારે આપણે સ્ટાર્ટિંગમાં ઇન્ડેક્સનું કોપી પેસ્ટ કર્યું. હવે તમને એમ કહે કે 50 પેજ બનાવો તો 50 પેજ બની ગયા. હવે તમને એમ કહે કાંઈ હોમની જગ્યાએ રજિસ્ટર લખવાનું છે તો શું કરવા. કારણ કે બધા પેજ આપણે કેને કોપી પેસ્ટ કર્યા ઇન્ડેક્સમાં તો બધામાં મેનુ હશે અલગ અલગ જ હશે ને. આ પેજ છે તો આનું મેનુ અહીંયા છે ઉપર તો અહીંયા જઈને તમારે રજિસ્ટર લખવા જવાનું. તો આવી રીતે 50 પેજમાં તમારે શું કરવા જવું પડે ચેન્જીસ કરવા જવું પડે. જેટલા પેજ એટલા પેજમાં એ લખવા જવાનું ને કારણ કે ઇન્ડેક્સનું જ કોપી પેસ્ટ કર્યું હોય આપણે. તો એની જગ્યાએ એક સિસ્ટમ આવે છે કઈ ઇન્ક્લુડ સિસ્ટમ જોઈ છે આપણે ધ્યાન આપજો. તો પહેલા પેજ બનાવવાનું છે ને એટલે હું પેજને ડિલીટ કરું છું. ઇન્ક્લુડ સિસ્ટમ માટે સૌથી પહેલાં એક ન્યૂ ફોલ્ડર લઈ ગયો આપણે. ક્યુ ફોલ્ડર લીધું હવે index.php પેજ ની અંદર આ ફાઇલ નથી એટલે ઓકે. સૌથી પહેલા જોતા જાય છે index.php પેજ માં કન્ટેન્ટ પોર્શન ગોતો. તમારે કન્ટેન્ટ ગોતવાનું. જો તમે એક વસ્તુ યાદ રાખજો તમે ડિઝાઇન જે અમે આપી છે એમાં કન્ટેન્ટ એવું લખ્યું છે. કન્ટેન્ટ પોર્શન એટલે આ પોર્શન કહેવાય ને. કદાચ એવું બને કે તમારી જેણે ડિઝાઇન બનાવી હોય એને કન્ટેન્ટ નહીં બીજું કંઈક નામ આપ્યું હોય. કારણ કે નામ તો તમે આપી શકો ને. આ જે આઈડી આપો એ તો તમારે આપવાના હોય ને. તો બધા ડિઝાઇનર અલગ અલગ આપતા હોય એટલે તમારે આ પોર્શન ગોતવાનો બીજું કંઈ નહીં. જે ક્લાસ આપ્યો હોય આ પોર્શન ગોતવાનો. આ પોર્શન એટલે આ થાય છે એનાથી ઉપરનું સિલેક્ટ કરો. એ ડીઆઈવી નહીં એનાથી ઉપરનું બધું સિલેક્ટ કરો. થઈ ગયું. કંટ્રોલ એક્સ એટલે શું થાય કંટ્રોલ એન એટલે ન્યૂ ફાઇલ કંટ્રોલ વી એટલે પેસ્ટ. અને આ ફાઇલને હું સેવ કરું છું ક્યાં ઇન્ક્લુડ ફોલ્ડરની અંદર શું નામથી header.php. આટલું થયું. શું કર્યું પાછું સમજો કન્ટેન્ટથી ઉપરનું કોડિંગ સિલેક્ટ કર્યું કટ કર્યું. કટ એટલા માટે કોપી કરો તો હાલે પણ ડિલીટ કરવા પડે. કટ એટલે અહીંયા જોતું જ નથી તો કટ કરી લેવાય ને. નવી ફાઇલ લઈને એમાં પેસ્ટ કર્યું અને એ ફાઇલમાં સેવ કર્યો એટલે ઉપરનો કોડ એક નવી ફાઇલમાં સેવ કર્યો છે બીજું કાંઈ નથી કર્યું. આપણે એક નવી PHP ફાઇલ બનાવી અને એમાં સેવ કર્યો છે તો એ કોડ વયો તો ગયો ને હેડરમાં. તો એ પાછો અહીંયા લઈ આવવો હોય તો PHP સ્ટાર્ટ કરો PHP ઓવર. બીજા પેજને કોલ કરવા માટે PHPમાં એક ફંક્શન છે ક્યુ ઇન્ક્લુડ. આપણે કહીએ છીએ ઇન્ક્લુડ ફોલ્ડરની અંદર કઈ ફાઇલ છે થઈ ગયું એટલે એ પેજ પાછો અહીંયા આવી ગયો. જોઈ લ્યો અત્યારે હું પેજ રન કરું છું હોમ પેજ છે આઉટપુટ પ્રોપર હતું એમ જ આવે છે ને.
That means આપણે કર્યું છે એ પ્રોપર છે. જો તમે આ મિસ્ટેક કરશો તો ડિઝાઇનિંગ લખાઈ જશે. હો છે મેં એ ઇન્ક્લુડ લખ્યું એટલે ફાઇલ ન મળે ને, આવું ફોલ્ડર નથી રેડી એટલે ફાઇલ લખાઈ જશે. એટલે ધ્યાન રાખજો, પ્રોપરલી રન કરીને ચેક કરતા જજો. એટલે હતું એમનામાં હું રહેવું જોઈએ. હવે કન્ટેન્ટ પૂરું ક્યાં થાય છે, આ જગ્યાએ થાય છે. તો કન્ટેન્ટથી નીચેનું પાછું બધું સિલેક્ટ કરો, કટ કરો, ન્યુ ફાઇલ પેસ્ટ એન્ડ સેવ. એટલે શું થયું, સેમ એઝ થયું ને, હેડર જે રીતે કર્યું એ જ રીતે શું સેવ કરો, ફૂટર ડોટ પીએચપી. હવે એ પેજને પાછું અહીંયા કોલ કરી છે, ઇન્ક્લુડ ઇન્ક્લુડ સ્લેશ ફૂટર ડોટ પીએચપી. હવે આગળ જે સ્પેસ છે હું રિમૂવ કરી નાખું છું. એટલે હવે તમારા પેજમાં ખાલી તમારે જે ડિઝાઇનિંગ કરવાનું છે એ પોર્શન જ વધ્યો ને, આ પોર્શન જ્યાં તમારે કોડિંગ કરવાનું હોય મોસ્ટ ઓફ. આટલું સમજાણું ઇન્ક્લુડ સિસ્ટમ. હવે જો પેજ રન કરો પ્રોપર જ આવે છે. હવે ઘણા હવે પેજ બનાવવાના એ કઈ રીતે બનાવવાના, ઇન્ડેક્સનું કોપી એન્ડ પેસ્ટ. આ પેજનું નામ રિનેમ કરીને શું કરી છે આપણે, રજિસ્ટર ડોટ પીએચપી. હવે રન કરવું હોય તો અહીં લખ નાખો શું, રજિસ્ટર ડોટ આવી ગયું. હવે તમને એમ ક્યાં કહો કે મેનુમાં ચેન્જ કરો તો ક્યાં કરવા જવાનું, ઇન્ક્લુડમાં હેડરમાં કરી આવો. એટલે હેડર જ બે પેજમાં જાય છે ને, જો રજિસ્ટર પેજમાં હેડર જ છે, છે હેડર જ, અને ઇન્ડેક્સ પેજમાં કયું છે, હેડર જ છે. એટલે બે એક જગ્યાએથી જ કોડ આવે છે ને, તો એક જગ્યાએ ચેન્જ કરો તો બે જગ્યાએ થઈ જાય, તો આ એનો બેનિફિટ. એટલા માટે સૌથી પહેલાં શું કરવાનું છે, તમારે ઇન્ક્લુડ સિસ્ટમ કરવાની છે. હેડર અને ફૂટર અલગ અલગ લઈ લેવાના છે. આમાં કોઈને ન સમજાણું હોય તો હવે આપણે પેજની ડિઝાઇન બનાવી છે, રજિસ્ટર પેજની. જોજો પહેલાં એ લખ નાખી છે, યુઝર રજિસ્ટ્રેશન. હવે ફોર્મ બનાવું છે એટલે સૌથી પહેલાં કયો ટેગ લઈ લેવાય, ફોર્મ. એની અંદર બે વસ્તુ આવે ને, કઈ કઈ, એક્શન અને મેથડ. એ પછી લખશું કોડિંગ આવશે અત્યારે. અત્યારે ફોર્મ ટેગ લઈ અને આપણે રાખી દઈશું. હવે ફોર્મની અંદર રજિસ્ટર ફોર્મમાં કઈ કઈ વસ્તુ જોઈ છે, જો સૌથી પહેલા કઈ વસ્તુ જરૂર પડશે, ફૂલ નેમ, બીઆર એટલે નેક્સ્ટ લાઇનમાં આવશે ને, ત્યાર પછી ટેક્સ્ટ બોક્સ જોઈ છે એટલે ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ, ત્યાર પછી બીઆર એટલે બે લાઇન બ્રેક કરશે ને, ત્યાર પછી આપણે જોઈ છે યુઝર નેમ. લોગિન માટે યુઝર નેમ રાખતા હોય છે ને તમે, બીઆર એટલે નેક્સ્ટ લાઇન. પાછું લઈ લઈએ છીએ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ, એટલે પાછું ટેક્સ્ટ બોક્સ આવ્યું, પાછું બીઆર આપી દઈશું. પછી પાસવર્ડ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ પાસવર્ડ, પાછું બીઆર એટલે બે લાઈન. પછી શું હોય રજિસ્ટ્રેશનમાં, કન્ફર્મ પાસવર્ડ, અધરવાઇઝ રીટાઈપ પાસવર્ડ. જે લખો એ વિરાણી તારે લેટ ન થાવ જો. ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ પાસવર્ડ, એટલે પાછું પાસવર્ડ બોક્સ આવશે. ત્યાર પછી શું આવશે, ઈમેલ અને કોન્ટેક્ટ નંબર. હજી આપણે આ બે વસ્તુ લઈ છીએ એટલે એક ઈમેલ આઈડી લઈ લઈ છે, એટલે ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ પાછું શું લઈ લઈ, ટેક્સ્ટ. જો ઈમેલ નથી લેતા અત્યારે, એચટીએમએલ ફાઇવ અત્યારે નથી યુઝ કરતા, બાકી ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ઈમેલ તમે લઈ શકો. ત્યાર પછી કોન્ટેક્ટ નંબર અને છેલ્લે સબમિટ નંબર, એટલે પાછો એક ટેક્સ્ટ બોક્સ લઈ લઈએ ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ, એટલે પાછો એક ટેક્સ્ટ બોક્સ આવી ગયું. જો ફોર્મમાં તમારે જેટલું રાખવું હોય એટલું લઈ લેવાનું છે. હવે આના સિવાય ઘણા બધા લઈ શકો ફીલ, ઘણા બર્થ ડેટ લઈએ, ઘણા જેન્ડર લઈએ, તમારે જેટલું લેવું પડે એમ હોય એટલું લઈ લો. મારે અત્યારે આટલી રિક્વાયરમેન્ટ છે એટલે હું આટલી વસ્તુ લઈ લઉં છું. છેલ્લે ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ સબમિટ અને વેલ્યુ ઇક્વલ ટુ શું આપી દે, આઈ એગ્રી એન્ડ સબમિટ. ક્લિયર, જોઈ લ્યો આટલું ડિઝાઇન રન કરીને જોઈ લ્યો છે. પણ હવે આને થોડુંક પ્રોપરલી ગોઠવવાનું છે તમારે, રેડી વ્યવસ્થિત લાગવું જોઈએ. તો આપણે કામ કરીએ છીએ, સૌથી પહેલી વસ્તુ આપણે આ જે ફોર્મ બનાવ્યું છે ને
એમાં જે ટેક્સ્ટ બોક્સ છે ને એ હું પેલા સેટ કરી આવું ક્લાસ ઇક્વલ ટુ txt એટલે txt નામનો ક્લાસમાં જેટલું એપ્લાય થઈ જાય તો બધી જગ્યાએ હું આ ક્લાસ એપ્લાય કરી આવું છું. હજી જો કોડિંગ કાંઈ નથી લખ્યું txtમાં, css કાંઈ લખી છે નહીં, ઓનલી ફોર આપણે શું કીધું છે txt ક્લાસ એપ્લાય કર્યો, થઈ ગયું આટલી વસ્તુ. હવે તો અહીં txt ક્લાસ માટે લખવાનું ને, css તમારી જે ફાઇલ છે ઓપન જ છે આપણી પાસે, આપણી હવે જે ડિઝાઇનિંગ લખશું એ છેલ્લે લખતા જશું યાદ રાખજો એન્ડ ઉપર. તો હું અહીં લખું છું અત્યારે કયો ક્લાસ બનાવ્યું આપણે ડોટ txt. સૌથી પહેલા હું એની બોર્ડર સેટ કરું છું 1 pixel સોલિડ e2 આવી ગઈ છે બોર્ડર, માઇનોર સેટ કરી છો ch સેટ કરી દે આવી ગઈ છે. હવે પહેલાં તો એના જે ફોન્ટ યુઝ કર્યા છે એ મારે ચેન્જ કરવા છે, કેવા કરવા છે, ઓપન સેન્સ ટેક્સ્ટ બોક્સની હાઈટ થોડી વધી હતી, ટેક્સ્ટ બોક્સની વિથ માઇનોર મારે વધારવી છે એટલે 280 pixel કહી દઉં છે. હવે એમાં પેડિંગ છોડાવું છે, ટોપ બોટમ 6 pixel છોડો, લેફ્ટ રાઇટ કરી છોડો આવી ગયું. હવે આ જે ક્લિક કરી એટલે બ્લુ કલરની બોર્ડર આવે એ નથી જોતી, તો એના માટે આઉટલાઇન શું આપી દો 0 એટલે જો બોર્ડર આવે છે એ નીકળી ગઈ, નીકળી ગઈ. હવે એક વસ્તુ કરવી છે, આ તે ફોન્ટ છે ને આ ફૂલ નેમની એના માઇનોર ફોન્ટની સાઇઝ મારે વધારવી છે અને પેડિંગ માઇનોર હું ઘટાડી દઉં છું, ટેક્સ્ટ બોક્સની હાઈટ થોડી વધારે લાગે છે. આ ફોન્ટની સાઇઝ માઇનોર વધારવી છે તો બધા અલગ અલગ રીતે કરતા હોય છે. હવે આપણે ફોન્ટ પણ લખવો કોડ કેના માટે, અહીંયા કંઈ ટેગ તો છે નહીં, ટેગ લીધો છે કંઈ, મેં પહેલાં જ કીધું હતું css હંમેશા તમે કેના માટે લખી શકો ટેગ માટે. તો ઘણા આવું કરે, ફોર્મની અંદર ક્લાસ ઇક્વલ હું આપી દઉં રજિસ્ટર, ફોર્મની અંદર કયો ક્લાસ એપ્લાય કર્યો રજિસ્ટર. હવે હું અહીંયા css એવું લખું કે ડોટ રજિસ્ટર એટલે રજિસ્ટર ક્લાસ માટે એપ્લાય થાય, તો રજિસ્ટર એટલે એની અંદરનું બધું આવે એ બધું થાય ને, એના ફોન્ટ જ હું ચેન્જ કરી નાખું ફોન્ટ ફેમિલી ઓપન સેન્સ રેડી એટલે જોઈ લો થઈ ગયા ફોન્ટ ચેન્જ. પહેલાં હવે ફોન્ટની સાઇઝ વધારી છે વધારી દો, થઈ ગયું પ્રોપર. હવે આટલું થઈ ગયું છે, આની અંદર જોવો લખો એ પ્રોપર આવે છે રેડી, ફોર્મ બની ગયું છે. હવે એના માઇનોર કોર્નર છે એ રાઉન્ડ શેપ કરવા હોય તો કઈ પ્રોપર્ટી છે, આ રીતે તમે ડિઝાઇન ક્રિએટ કરી શકો. આટલું થઈ ગયું. હવે ઘણી વખત એવું પોસિબિલિટી છે આમાં જે રિક્વાયર્ડ ફિલ્ડ હોય ને ઘણા આ રીતનું મૂકતા હોય છે, ફૂલ નેમ છે એ રિક્વાયર્ડ છે તો અહીંયા એસ્ટ્રિક્શન મૂક્યો, અધરવાઇઝ લાસ્ટમાં મૂકો. એના માટે હું એક ટેગ લઉં છું, કયો સ્પાન, સ્પાન ટેગ કાંઈ કામ કરે નહીં પણ css લખ્યું હોય તો ટેગ હોવો જોઈએ ને આપણી પાસે. તો આ રીતની એસ્ટ્રિકનો મિનિંગ શું થાય, રિક્વાયર્ડ ફિલ્ડ એવું હોય છે ને બધી વેબસાઇટમાં, તો તમે આ રીતનું એસ્ટ્રિક મૂકી શકો, જે રિક્વાયર્ડ ફિલ્ડ છે અહીંયા એસ્ટ્રિક્શન પુટ કરી આવો. ઇમેલ અને કોન્ટેક્ટ નંબર આપણે ઓપ્શનલ રાખી છે. એસ્ટ્રિક સાઇન આવી ગઈ ચારેયમાં, તો એસ્ટ્રિક સાઇનનો કલર રેડ રાખવો છે એટલે તમે આવું કહી શકો હવે css કે ડોટ રજિસ્ટરની અંદર કયો ટેગ સ્પાન ટેગ હોય એનો ફોન્ટનો કલર કેવો કરી નાખો રેડ, જોઈ લો છે. આ રીતનું તમે પુટ કરાવી શકો, ઘણી જગ્યાએ હોય છે ને, તો આ રીતનું પ્રોપર ડિઝાઇનિંગ કરવાનું. હવે ઘણા એવું કરે કર્સર ઉપર જાય ને એટલે થોડોક ફોન્ટ બોર્ડર કલર ડાર્ક કરી નાખે એટલે ખબર પડે આ જગ્યાએ કર્સર છે, તો તમે આ રીતનું કરી શકો ડોટ txt કોલન ફોકસ એટલે જ્યાં કર્સર હોય એ વસ્તુ, એનો બોર્ડર કલર ચેન્જ કરવો છે ને તો બોર્ડર ડેશ કલર હેઝ કોલન ગ્રે કરી નાખે છે એટલે ખબર પડે તમારું કર્સર ક્યાં છે, ટેપ મારો તો અહીંયા મૂવ થઈ જાય એટલે યુઝરને આઈડી આવે, જે ટેક્સ્ટ બોક્સમાં કલર હશે એનો કલર બોર્ડર કલર આપણે ગ્રે કરી નાખ્યો છે. ક્લિયર, આટલી વસ્તુનું સમજાણી. પ્લસ હજી એક સબમિટ બટન છે ને આપણી પાસે, વધારાની વસ્તુ બંધ કરી દઈ છે આપણે હેડર ફૂટર.
હજી આપણે છેલ્લે શું લીધું છે સબમિટ બટન તો આપણે ક્લાસ બટન માટે જે ક્લાસ બનાવી આવી છે કયો ડોટ btn તો btn માટે પાછું લખવાની css આ જ રીતે ડોટ btn હવે સૌથી પહેલા એનો બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરી છે આપણે લિનિયર ગ્રેડિયન્ટ લિનિયર ગ્રેડિયન્ટ યુઝ કરી છે આપણે બેકગ્રાઉન્ડ કલરની અંદર સૌથી પહેલાં હું હેઝ 888 કહું છું કોમા હેઝ 222 એટલે બ્લેક કલર ઉપર જ આપ્યો છે જોવો પહેલાં છે આ કલર હવે એને પ્રોપર સેટ કરી છે પહેલી વસ્તુ ફોન્ટનો કલર ચેન્જ કરી છે કેવો કરી નાખે વ્હાઈટ ફોન્ટ ચેન્જ કરી નાખી છે આપણે ક્યાં વાપરી ઓપન ફોન્ટની સાઈઝ વધારી દઈ છે રેડી હવે નેક્સ્ટ પેડિંગ છોડાવી દે ટોપ બોટમ 8 પિક્સેલ લેફ્ટ રાઈટ 20 પિક્સેલ બોર્ડર આવે છે એ રિમૂવ કરી નાખી હવે કોર્નર છે એ રાઉન્ડ શેપ કરી નાખી તો કઈ પ્રોપર્ટી બોર્ડર આ રીતનું બટન બનાવી શકો કર્સર જાય ત્યારે પાછી આઉટલાઇન આવે છે બ્લુ કલરની હો માઇનોર દેખાતી નથી હવે કર્સર જાય ત્યારે એરો આવે છે એની જગ્યાએ ઓલું પોઈન્ટર સાઇન આવે તો એના માટે કઈ પ્રોપર્ટી કર્સર પોઈન્ટર એટલે ઓલો એરો આવે ને એન્ડ નો આઈકોન આવી છે હવે એની ઉપર કર્સર જાય ત્યારે આપણે માઇનોર ચેન્જ કરી છે ડોટ btn ઓવર એટલે જ્યારે કર્સર જાય ત્યારે બેકગ્રાઉન્ડ કલર આ જ રાખી છે પણ ચેન્જ એટલું કરી છે રિવર્સ કલર કરી નાખી નીચે ડાર્ક કલર છે એને ક્યાં લઈ લે પેલા એટલે જો કંઈક ડિફરન્ટ થોડુંક માઇનોર લાગશે છે કર્સર ગયો એવું લાગે કલર ચેન્જ થાય છે ને સ્વેપ આ રીતનું ફોર્મ તમે બનાવી શકો આપણે એક પેજ બનાવ્યું ક્યુ રજિસ્ટ્રેશન તો તમે આ રીતનું બનાવી શકો થઈ જશે કે નહીં થાય હા તો તમે એ રાખો તો તમને કોણ કહે છે આવું કરો તમારે માઇનોર એમાં ચેન્જ કરવું હોય તો કરતા જાઓ જે રીતનું બનાવો એ રીતનું તમારે જે રીતનું ડિઝાઇનિંગ કરવું હોય એ રીતનું તમે કરાવી શકો રેડી આમાં કોઈને ન સમજાણું એવું કોઈ ઓકે